जय माताजी मित्रों, આપણે ડેમોમાં હેપી ઉત્તરાયણ માટેનું સ્ટેટસ જોયું તેવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો। તેના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે। અને હા, હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલા બેલ આઇકનને દબાવી દો મિત્રો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે। અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો। इंस्टाग्राम आईडी ની પણ લિંક આપેલી છે મિત્રો, તમે इंस्टाग्राम પર પણ મને ફોલો કરી શકો છો। વિડિયો સારો લાગે ખરાબ લાગે મિત્રો કમેન્ટ કરજો। તો ચલો હવે આપણે એલાઇટ મોશન એપ ઓપન કરીશું મિત્રો એપ ઓપન કર પછી આવું ઇન્ટરફેસ આવશે। આપણે પ્લસનો આઇકન દબાવી દેવાનું। ફૂલ સ્ક્રીનમાં સ્ટેટસ બનાવવાનું એટલે પેનવાળા આઇકન પર ટચ કરી દઈશું। 1080 TV ચાલી કરી લેવાનું અને ક્રિએટ પ્રોજેક્ટ પર ઓકે આપી દઈશું। આપણે પહેલા મિત્રો આપણે એક સોંગ એડ કરી લેવાનું। સોંગ એડ કરવા માટે પ્લસનો આઇકન દબાવી દેવાનું। ઓડિયોમાંથી લઈ શકો છો મિત્રો, અને એક્સ્ટ્રા ઓડિયો કરીને આપણે સોંગ લઈ શકીએ છીએ મિત્રો। હું એક્સ્ટ્રા ઓડિયો કરીને સોંગ લઈ લઉં છું મિત્રો। મીડિયા પર ટચ કરવાનું મિત્રો વિડીયો લીધા પછી વિડીયો પર ટચ કરવાનું। આપણે ઉપર 3 ડોટ પર ઓકે આપવાનું મિત્રો। એક્સ્ટ્રા ઓડિયો કરી લેવાનું, વિડીયો પર ટચ કરવાનું, ડિલીટનું ઓપ્શન દબાવી દેવાનું મિત્રો। આપણું MP3 સોંગ આવી જશે મિત્રો। હવે મિત્રો આપણે એક ફોટો એડ કરી લઈશું। ફોટો એડ કરવા માટે પ્લસનો આઇકન દબાવી દેવાનું। મીડિયા પર જવાનું મિત્રો। મટીરિયલની લિંક મળી જશે મિત્રો, તમારે ડાઉનલોડ કરી લેવાનું। ફોટો લીધા પછી મૂવ એન્ડ ટ્રાન્સફર પર જઈશું। ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ થોડું ઝૂમ કરી લેવાનું મિત્રો। આ રીતે ફોટાને પહેલા નંબરના ઓપ્શન પર જઈ આ રીતે ઉપર સેટ કરી લઈશું મિત્રો। આપણે બેક જવાનું મિત્રો। સોંગની લાસ્ટમાં જતું રહેવાનું, ફોટા પર ટચ કરવાનું, આ ઓપ્શન દબાવી દેવાનું મિત્રો। ફોટો ત્યાં છેલ્લે સુધી આવી જશે આપણો। સોંગની પહેલાં આવી જવાનું મિત્રો। આપણે એક આપણે શેપ લઈ લઈશું મિત્રો। શેપ લેવા માટે પ્લસનો આઇકન દબાવી દેવાનું અને આ શેપ લઈ લેવાનું મિત્રો। આ રીતે શેપનો મોટો કરી લઈશું આપણે। કલર એન્ડ ફિલ પર જઈશું। કલર આપણે વ્હાઇટ કરી લેવાનો મિત્રો। બેક જવાનું મિત્રો। ઇફેક્ટ પર ઓકે આપવાનું મિત્રો। એડ ઇફેક્ટ પર ઓકે આપીશું। બ્લરવાળા પર ઓકે આપવાનું મિત્રો। ગેસિંગ બ્લર પર ઓકે આપી દેવાનું મિત્રો। સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લેવાનું। આ રીતે વધારી લેવાનું મિત્રો। આપણે બેક જવાનું મિત્રો। મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું, શેપને આ રીતે નીચે ખેંચી લેવાનું મિત્રો। આપણે બેક જવાનું મિત્રો। સોંગની લાસ્ટમાં રહેવાનું, શેપ પર ઓકે આપીશું, ઓપ્શન દબાવી દેવાનું, શેપ છેલ્લે સુધી આવી જશે। હવે મિત્રો આપણે એક હેપી ઉત્તરાયણની નેમ PNG એડ કરીશું। તેના માટે પ્લસનો આઇકન દબાવી દેવાનું, મીડિયા પર ઓકે આપીશું મિત્રો। મટીરિયલની લિંક મળી જશે મિત્રો, તમારે ડાઉનલોડ કરી લેવાનું। PNG લીધા પછી ઉપર પ્લસનો આઇકન દબાવી દેવાનું મિત્રો। મૂવ એન્ડ ટ્રાન્સફર પર જઈશું। આ રીતે આપણે સેટ કરી લેવાનું મિત્રો। ત્રીજા નંબરના ઓપ્શન પર થોડું ઝૂમ કરી લઈશું મિત્રો। બેક જવાનું, સોંગની લાસ્ટમાં જતું રહેવાનું મિત્રો। PNG પર ઓકે આપીશું, ઓપ્શન દબાવી દેવાનું, PNG પણ છેલ્લે સુધી આવી જશે। હવે મિત્રો આપણે એક પતંગની PNG એડ કરીશું। પતંગની PNG એડ કરવા માટે પ્લસનો આઇકન દબાવી દેવાનું, મીડિયા પર જવાનું મિત્રો। પતંગનો ફોટો લીધા પછી પ્લસનો આઇકન દબાવીશું મિત્રો। આપણે ઇફેક્ટ પર ઓકે આપવાનું મિત્રો। એડ ઇફેક્ટ પર ઓકે આપીશું। મેટી માસ્કીવાળા પર ઓકે આપી દેવાનું મિત્રો। આપણે ક્રોમાકીવાળા પર ઓકે આપી દેવાનું, સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લેવાનું મિત્રો। કઈ કલરવાળા પર ઓકે આપવાનું મિત્રો। કલર આપણે વ્હાઇટ કરી લેવાનું મિત્રો, તો બેકગ્રાઉન્ડ હટી જશે મિત્રો આપણું। બેક જવાનું મિત્રો। મૂવ એન્ડ ટ્રાન્સફર પર જઈશું। આ રીતે ઉપર લઈ લેવાનું મિત્રો PNGને। ત્રીજા નંબરના ઓપ્શન પર જે આ રીતે ઝૂમ આઉટ કરી લેવાનું મિત્રો, આપણે નાનો કરી લેવાનું। બીજા નંબરના ઓપ્શન પર જે આ રીતે આપણે આપણી રીતે એડજસ્ટ કરી લેવાનું મિત્રો। આપણે બેક જવાનું મિત્રો। મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું મિત્રો। આ રીતે આપણે સેટ કરી લઈશું।
આ રીતે પતંગને સેટ કરી લેવાનું મિત્રો. સોંગની લાસ્ટમાં શું કરવાનું, પતંગ ફોટો પર ઓકે આપવાનું મિત્રો. ઓપ્શન દબાવી દેવાનું, છેલ્લે સુધી આવી જશે મિત્રો. પતંગવાળા ફોટો પર ઓકે આપવાનું મિત્રો. ઇફેક્ટ પર ઓકે આપીશું. એડ ઇફેક્ટ પર ઓકે આપવાનું મિત્રો. મૂવ એન્ડ ટ્રાન્સફર પર ઓકે આપવાનું મિત્રો. ઓટો શેક પર ઓકે આપી દેવાનું મિત્રો. સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લેવાનું મિત્રો. બેક જવાનું મિત્રો. આપણી ઇફેક્ટ પતંગમાં લાગી ગઈ છે મિત્રો. હવે મિત્રો આપણે લાઇટિંગ ઇફેક્ટ લગાવીશું. લાઇટિંગ ઇફેક્ટ લગાવવા માટે પ્લસનો આઇકન દબાવી દેવાનું. મીડિયા પર ઓકે આપવાનું મિત્રો. લાઇટિંગ પાર્ટિકલ લીધા પછી પ્લસનો આઇકન દબાવી દેવાનું મિત્રો. આપણે પાર્ટિકલ પર ઓકે આપવાનું મિત્રો. ઉપર 3 ડોટ પર ઓકે આપીશું. ફિલ સ્ક્રીન કરી લેવાનું મિત્રો. બ્લીડિંગ એન્ડ ઓપેસિટી પર જવાનું. લાઇટર પર જવાનું. સ્ક્રીન કરી લેવાનું મિત્રો. લાઇટિંગ પર ઓકે આપીશું. મૂવ એન્ડ ટ્રાન્સફર પર જઈશું. ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ થોડુંક ઝૂમ કરી લેવાનું મિત્રો. આને બેક જવાનું મિત્રો. વધારાનો ભાગ આપણે કટ કરી લઈશું મિત્રો. લાઇટિંગ ઇફેક્ટ પર ઓકે આપીશું અને ઓપ્શન દબાવી દેવાનું. લાઇટિંગ ઇફેક્ટ કટ થઈ જશે મિત્રો. આપણું સ્ટેટસ તૈયાર થઈ ગયું છે મિત્રો. હું તમને પ્લે કરીને બતાવી દઉં. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો ચેનલને. જય માતાજી.